બિસ્કિટ જેવા સ્વાદમાં બાળકોના મનપસંદ એકદમ ક્રિસ્પી અને પડવાળા આજે આપણે થોડી અલગ રીતે અને દૂધનો ઉપયોગ કરી શક્કરપારા બનાવશું। આ શક્કરપારા બનાવી તમે 1 મહિના સુધી ખાઈ શકો છો। જો બાળકો હોસ્ટેલમાં ભણતા હોય તો તેમને પણ નાસ્તામાં બનાવીને આપી શકો છો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો। જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। શક્કરપારા બનાવવા માટે મેં અહીં 3 વાટકી મેંદો લીધો છે। ઘરની કોઈ પણ 1 વાટકી સેટ કરી લેવી, તે જ પરથી બધું જ માપ લેવું। જો તમારે મેંદાનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ ઘઉંનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ મેંદાથી શક્કરપારા વધુ ક્રિસ્પી અને ફરસા બને છે। તો આપણે જે વાટકીથી મેંદો લીધો છે તે જ વાટકીના માપથી અડધી વાટકી કરતાં થોડી ઓછી ખાંડ લેશું। ખાંડનો ઉપયોગ જેટલું ગળ્યું ભાવતું હોય તે પ્રમાણે વધારે કે ઓછું કરી લેવું। હવે તે જ વાટકીથી દૂધ લેશું। દૂધ પણ અડધી વાટકી કરતાં થોડું ઓછું લેશું અને સાથે મોણ માટે અડધી વાટકી કરતાં થોડું ઓછું ઘી લેશું। શક્કરપારામાં ઘીનું મોણ એડ કરવાથી શક્કરપારા એકદમ ફરસા બને છે અને ખાવામાં એકદમ બિસ્કિટ જેવા લાગે છે। પરંતુ જો તમારે ઘીનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો। તો આ જ પ્રમાણે બધું જ માપ લેવું। હવે શક્કરપારાનો લોટ બાંધવા માટે પહેલાં એક પેનને ગેસ ઉપર રાખી આપણે જે દૂધ લીધું છે તે એડ કરી દેશું। હવે જે ખાંડ લીધી છે તે પણ એડ કરી દેશું અને 1 ચમચીથી હલાવતા રહેશું જ્યાં સુધી ખાંડ દૂધમાં સારી રીતે ઓગળી ન જાય ત્યાં સુધી ગરમ કરશું। તો ખાંડ સારી રીતે દૂધમાં ઓગળી ગઈ છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દૂધને ઠંડુ થવા દેશું। હવે લોટ બાંધવાનું શરૂ કરીએ। તો એક બાઉલમાં આપણે જે મેંદો લીધો છે તે એડ કરી દેશું। હવે લોટમાં અડધી ચમચી એલચી પાવડર નાખશું। હવે આપણે જે ઘી લીધું છે તે બધું જ એડ કરી દેશું। હવે અડધી ચમચી મીઠું એડ કરશું। શક્કરપારા ગળ્યા હોવાથી થોડું મીઠું એડ કરવાથી બધો જ ટેસ્ટ બેલેન્સ થઈ જાય છે, તેથી થોડું મીઠું જરૂરથી એડ કરજો। આ એક સિક્રેટ ટિપ્સ છે। હવે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરશું। સોડા એડ કરવાથી શક્કરપારા એકદમ ક્રિસ્પી બને છે, પરંતુ ખાવામાં જરા પણ કડક નહીં બને, જેથી ઘરમાં જો વડીલ હોય તે પણ આરામથી ખાઈ શકે છે। અને જો સોડા અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ 2 ચપટી જેટલો ઈનો એડ કરી દેવો। હવે બધી જ વસ્તુને હાથથી મસળીને આ રીતે મિક્સ કરી લેશું। તો તમે જોઈ શકો છો કે હાથથી આ રીતે લોટની મુઠ્ઠી વાળવાથી લોટ ભેગો થઈ જાય છે, તેથી આપણે જે ઘીનું મોણ નાખ્યું છે તે પરફેક્ટ છે। તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણે જે દૂધમાં ખાંડ ઓગાળીને રાખી છે તે મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે। તો દૂધને લોટમાં એડ કરી લોટ બાંધી લેશું। તો બધું જ દૂધ એકસાથે એડ ન કરી દેવું, થોડું થોડું કરીને એડ કરવું। આપણે શક્કરપારાનો એકદમ કઠણ લોટ બાંધવાનો છે। તો લોટને હળવા હાથે આ રીતે બાંધશું જેથી શક્કરપારા એકદમ પડવાળા બને। આપણે દૂધ એડ કરીને ફક્ત લોટને ભેગો કરી લેવાનો છે, વધારે મસળવાનો નથી। આ વાતનું ખાસ ધ્યાન રાખવું। આપણે બીજી મેંદાની વાનગી બનાવીએ તેમાં મેંદાના લોટને એકદમ મસળીને લોટ બાંધીએ છીએ, પરંતુ શક્કરપારા બનાવવા માટે ફક્ત લોટને ભેગો જ કરવાનો છે, મસળવાનો બિલકુલ નથી। તો આપણે જેટલું દૂધ લીધું છે તે બધું જ પૂરું થઈ ગયું છે। હજી પણ દૂધની જરૂર છે લોટ બાંધવામાં, તેથી 7 થી 8 ચમચી જેટલું થોડું વધારે દૂધ લેશું। આ દૂધ એકદમ નોર્મલ લેવાનું છે। તો દૂધ એડ કરશું। તો ટોટલ લોટ બાંધવામાં આપણે અડધી વાટકી જેટલા દૂધની જરૂર પડી છે અને લોટ સારી રીતે ભેગો થઈ ગયો છે, તમે જોઈ શકો છો। આપણે લોટ એકદમ કઠણ બાંધવાનો છે। તો લોટ બંધાઈ ગયા પછી લોટને કૂણવવાનો નથી, આવી જ રીતે લોટને રહેવા દેવાનો છે। હવે લોટને ઢાંકીને 10 મિનિટ સુધી રહેવા દેશું। તો 10 મિનિટ પછી જોઈએ તો લોટ થોડો સોફ્ટ થઈ ગયો છે। હવે લોટને એકવાર હળવા હાથે થોડો એવો મિક્સ કરી લેશું, વધારે નથી મસળવાનો। તો લોટ શક્કરપારા બનાવવા માટે એકદમ તૈયાર છે। હવે લોટમાંથી આ રીતે મોટી સાઈઝનો લુઓ બનાવી લેશું। હવે પાટલી લઈ લેશું અને તેની ઉપર લુઓ રાખી આ રીતે થોડો શેપ આપી દેશું। હવે વેલણ લઈને વણી લેશું।
તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ કઠણ છે અને આ સમયે વણવામાં પણ થોડી મહેનત લાગશે. તો આ રીતે વણીને થોડી મોટી રોટલી વણી લેશું. હવે આ રીતે રોટલીને વાળી લેશું અને ચોરસ શેપ આપી દેશું. આમ કરવાથી શક્કરપારા એકદમ પડવાળા બનશે. હવે ફરીવાર વણી લેશું. તો વેલણથી થોડો વજન આપી આ રીતે વણશું. તો રોટલી વણાઈ ગઈ છે. શક્કરપારા બનાવવા માટે આપણે આટલી જાડી રોટલી વણવાની છે. તો તમે જોઈ શકો છો કે રોટલી કેટલી જાડી છે. હવે કટર કે પછી ચપ્પુથી રોટલીને શક્કરપારાના શેપમાં કટ કરી લેશું. તો તમને જે શેપમાં પસંદ હોય તે રીતે કટ લગાવી લેવા. તો પહેલાં સાઈડની કિનારી કાપી લેશું જેથી બધા શક્કરપારા એક સરખા શેપમાં કટ થાય. હવે કટ લગાવી લેશું. તો મેં અહીં શક્કરપારાને નાના નાના ચોરસ શેપમાં કટ લગાવ્યા છે. તમે ડાયમંડ શેપ, ટ્રાયેંગલ કે લંબચોરસ શેપ જે પસંદ હોય તે રીતે કટ લગાવી શકો છો. તો આવી જ રીતે બધા જ લોટમાંથી શક્કરપારા તૈયાર કરી લેશું. હવે બનાવેલા આ શક્કરપારાને એક પ્લેટમાં લઈ લેશું. તો બધા જ લોટમાંથી શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. હવે શક્કરપારાને તળી લેશું. તો એક કડાઈમાં ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે શક્કરપારાને તેલમાં એડ કરી દેશું. આપણે બધા જ શક્કરપારા એકસાથે નથી તળવાના, થોડા થોડા કરીને શક્કરપારા તળશું. તો શક્કરપારાને તળવા માટે પહેલાં તેલ એકદમ ગરમ કરી લેવું અને જ્યારે શક્કરપારા તેલમાં એડ કરવાના હોય તે પહેલાં ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખવી અને શક્કરપારાને ધીમી ગેસની ફ્લેમ ઉપર તળવા જેથી શક્કરપારા અંદર સુધી તળાઈ જાય અને કાચા પણ ન રહે અને એકદમ ક્રિસ્પી બને. જો શક્કરપારા થોડા પણ પોચા રહી જશે તો ખાવાની પણ મજા નહીં આવે અને લાંબો સમય સુધી શક્કરપારા સારા પણ નહીં રહે. કેમ કે આપણે શક્કરપારાનો લોટ બાંધવા માટે દૂધનો ઉપયોગ કર્યો છે તેથી શક્કરપારામાં ફૂગી વળી જશે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે શક્કરપારા એકદમ ક્રિસ્પી તળવા. તો બધા જ શક્કરપારા એડ થઈ ગયા છે. શક્કરપારા તેલમાં નાખીને તરત જ નહીં હલાવવા, થોડા તળાઈ જાય પછી શક્કરપારાને હલાવવાના. તો 30થી 40 સેકન્ડ પછી જારો લઈ હળવે હળવે શક્કરપારાને ફેરવવા અને શક્કરપારાને થોડો કલર બદલાય અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. તો ધીમી ગેસની ફ્લેમ કરીને તળવાથી શક્કરપારાને તળતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો કે હવે શક્કરપારાનો કલર બદલાઈ ગયો છે અને શક્કરપારા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે શક્કરપારાને તેલમાંથી બહાર કાઢી લેશું. તો બધા જ શક્કરપારાને આવી જ રીતે તળીને તૈયાર કરી લેશું. તો આપણા ખૂબ જ ક્રિસ્પી પડવાળા અને ખાવાની મજા આવે તેવા શક્કરપારા બનીને તૈયાર છે અને ખાવામાં બિલકુલ બિસ્કિટ જેવા લાગશે. અને શક્કરપારા એકદમ ઠંડા થઈ જાય પછી ડબ્બામાં ભરવા. ગરમ ગરમ શક્કરપારા હોય ત્યારે ડબ્બામાં ન ભરવા. મારી આ રેસીપી ફોલો કરી એકવાર શક્કરપારા જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમને મારી આજની શક્કરપારાની રેસીપી કેવી લાગે અને જો રેસીપીમાં કાંઈ ભૂલ જણાય તે પણ કમેન્ટ કરી જરૂરથી જણાવજો. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે.